કે સોનાની હોય એવું લાગે છે। લોકો બેઠા છે બોટમાં અને 108 ગૌમુખ કોમન હોલ પણ મળી જશે। શામમાં કાંઠે છે ભંડારી મંદિર, સરોવર બનાવવામાં આવ્યું છે એની તે છે મુખ્ય મંદિર। આ જો બધું લિસ્ટ છે, ચા, કોફી, પંજાબી થાળી, ગુજરાતી થાળી, ખીચડી કઢી, ફાસ્ટ ફૂડ, જ્યુસ। સરોવરની ફરતે સરસ મજાના મંદિરો બનાવવામાં આવ્યા છે, બોટને ધકેલે છે, બધી દુકાનો છે, ત્યાં છે ત્યાંનું ગાર્ડન, અને આ છે નીલકંઠધામ પોઈચાનું મેન મંદિર જે તમે આ વિડીયોમાં જોશો, અને એના વિશે તમને હું બધું જ જણાવીશ। રહેવાની જમવાની સુવિધા કઈ કઈ છે અને કેવી રીતે આવી શકીએ અને કેટલો ટાઈમ લાગશે, તો આ વિડીયો તમે અંત તક જરૂર દેખશો। આ તમે જોઈ રહ્યા છો જે છે મેન ગેટ, જાણે કે સ્વર્ગનું દ્વાર હોય। ઘણી ધાર્મિક ફિલ્મોમાં આપણને દેખાય છે, એવું જ લાગે છે। ગેટની અંદર કરતા સ્વામિનારાયણ ભગવાનની વિશાળ મૂર્તિ છે જે સિંહના રથમાં સવાર થઈ રહ્યા છે। આ છે પોઈચાનું મેન મંદિર, ત્યાં પણ આપણે જઈશું। તો હવે તમને વાત કરું લોકેશનની, તો જે તમે વડોદરાથી કે અમદાવાદથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જાઓ તો વચ્ચે તમને મળે નીલકંઠધામ પોઈચા, જે વડોદરાથી આશરે 60 કિલોમીટરના અંતરે આવેલું છે અને રાજપીપળાથી માત્ર 20 કિલોમીટરના અંતરે આવેલું છે। મંદિરના ટોટલ 3 દ્વાર છે। આ છે મેન દ્વાર, ઘનશ્યામ દ્વાર તરીકે ઓળખાય છે। તો હવે આપણે પ્રસ્થાન કરશું મંદિર તરફ। ગેટની અંદર એન્ટર થતા સ્વામિનારાયણ મહામંત્ર આજીવન અખંડ ધૂન મંદિર છે। મંદિરની વાત કરું તો એક બાજુ છે ખળખળ વહેતી નર્મદા નદી અને બીજી બાજુ છે ગાઢ જંગલો અને વિશાળ વૃક્ષો, એની વચ્ચે કુદરતી સૌંદર્યની વચ્ચે છે આ વિશાળ મંદિર। તો મુખ્ય મંદિરની આગળ જ આ લોકોએ સરોવર બનાવેલું છે, નીલકંઠ સરોવર, જે એક નાનું અમથું સરોવર છે અને પાણી જોવો તમે નિર્મળ। હવે આપણે મંદિર તરફ આગળ વધશું, તો જો તમે ફરતે નાના અનેક મંદિરો છે, ત્યાં પણ આપણે જઈશું। મંદિર તરફ જતા જાય નીચે જે મંદિર છે ત્યાં આપણે સૌથી પહેલા જઈશું। તો હવે આપણે જઈશું સૌથી પહેલા હવેલીની અંદર। તો તમે જુઓ હવેલી જુઓ, ગોલ્ડન કલરની છે, જાણે કે સોનાની હોય એવું લાગે છે, એટલે જ આને હવેલી કહેતા હોય। તો હવેલીની અંદર કૃષ્ણ ભગવાનની શયન મુદ્રામાં મૂર્તિ છે અને લક્ષ્મીજી તેમના ચરણ દબાવી રહ્યા છે। મુખ્ય મંદિર તરફ જતા જ ગણપતિની મૂર્તિ છે। હવે આપણે જઈશું મુખ્ય મંદિર તરફ, જે આગળ છે। તો આ સામે દેખાય તે છે મુખ્ય મંદિર, જે નીલકંઠ વર્ણી મહાપ્રભુજીનું મંદિર છે। તો આપણે જઈશું અંદર દર્શન કરવા માટે। જો મંદિરમાંથી જ સામે દેખાય છે નર્મદા નદી, જે તમને દેખાઈ રહી છે, અને સામમાં કાંઠે છે
કુબેર ભંડારી મંદિર, ત્યાં પણ આપણે જઈશું, બોટિંગ કરશું. ત્યાં બોટિંગ છે તો આપણે બોટિંગ કરશું. આ જ વિડીયોમાં તમને દેખાડીશ, તો વિડીયો તમે એન્ડ સુધી જરૂર જોજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે પોઈચામાં આવેલ કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજનું મંદિરના દર્શન કરવા માટે આપણે જઈ રહ્યા છીએ. જે તમને સામે દેખાય છે તે છે કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજનું મંદિર. આ બાજુ છે શંકરાચાર્યનું મંદિર અને આ બાજુ છે વલ્ભાચાર્યનું મંદિર. અને જે તમને સામે દેખાય છે તે છે કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજનું મંદિર. તો હવે આપણે જઈશું લાડીલા ઘનશ્યામ મહારાજના દર્શન કરવા માટે. આ મંદિર છે સામે દેખાય છે તે છે ઘનશ્યામ મહારાજનું મંદિર. અને ઉપર તમે જુઓ, આ છે ધર્મદેવ, આ છે ભક્તિ માતા. જે તમને સામે દેખાય છે તે છે ભક્તિ માતાની મૂર્તિ. આ છે બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની મૂર્તિ. આ જે સામે દેખાય છે તે છે મેન ગેટ. પોઈચામાં જે મુખ્ય મંદિર છે તેની ફરતે સરોવરનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે તમે જોવો છો. અને સરોવરની ફરતે સરસ મજાના મંદિરો બનાવવામાં આવ્યા છે, તો આપણે ત્યાં પણ જઈશું અને દર્શન કરશું. આ જોવો, સરોવરની વચ્ચે એટલે કે મધ્યમાં નર્મદેશ્વર મહાદેવનું મંદિર છે, જે એક નાનકડું મંદિર છે. આ છે નીલકંઠ યજ્ઞ મંદિર, જે તમને દેખાઈ રહ્યું છે. હવે તમે આ જુઓ, 2 માળનું મંદિર છે. નીચે કેટલાક મંદિરો છે અને ઉપર પણ કેટલાક મંદિરો છે, અને એની નીચે છે પાણી. તો ટોટલ 3 લેયરમાં છે. અને પાણી જુઓ તમે, સ્વચ્છ અને નિર્મળ. તો મને આ મંદિરની સારી બાબત એ લાગી કે આ તમે જુઓ, પાણી સરોવર બનાવવામાં આવ્યું છે અને એની વચ્ચે મંદિર બનાવવામાં આવ્યું છે, સરોવરની વચ્ચે. તો હવે આપણે નીકળશું ફરતે જે મંદિર હતા તેના દર્શન કરવા માટે. તો હું નીકળી ગયો છું મંદિરોના દર્શન કરવા માટે. તો તમે પણ જુઓ, મંદિરોના દર્શન કરો. પાણી જુઓ કેટલું ક્લીન છે. સાઈડમાંથી જુઓ, તમને મંદિર કંઈક આવું દેખાય છે. વિશાળ મંદિર અને સરોવરની વચ્ચે બનાવવામાં આવ્યું છે, એકદમ મધ્યમાં. અને ફરતું પાણી એ પણ સ્વચ્છ. નીલકંઠધામ પોઈચા મંદિરના નીચેના ભાગમાં 108 ગૌમુખ દર્શન છે, જ્યાં ગાય માતાના મુખમાંથી પવિત્ર જળ નીકળે છે. તમે તેમાં સ્નાન પણ કરી શકો છો અને આચમન પણ લઈ શકો છો. તો હવે આપણે જઈશું ગૌમુખ સ્નાન પ્રવેશ દ્વાર તરફ. આવા ટોટલ 108 ગૌમુખ છે અને બધામાંથી ગૌમુખમાંથી પાણી નીકળે છે. અને ગૌમુખની નીચે નીલકંઠ વર્ણિના અલગ અલગ સ્વરૂપની મૂર્તિઓ છે. એ પણ અનેક મૂર્તિઓ છે, તો તમે એ પણ જોવો. તમે આ મંદિર દિવસે તો દર્શનીય છે જ, પણ રાતે પણ અંધારું થાય પછી આ લાઈટો બધી ઝળહળી ઉઠે છે.
અને તમે જુઓ કેવું એકદમ મસ્ત લાગે છે, લાઇટો એકદમ ચમકી ઉઠી છે। આ તમે જો ઘણી બધી દુકાનો છે, ત્યાં તમે ગિફ્ટ લઈ શકો છો, વસ્તુ લઈ શકો છો, પ્રસાદ લઈ શકો છો, કિચન લઈ શકો છો। હું તમને બધું જ દેખાડું છું। તો અહીંયા સાંજે અને બપોરે પંજાબી થાળી, ગુજરાતી થાળી અને કઢી ખીચડી મળી જશે તમને। જે કોઈને ફાસ્ટ ફૂડ ન ફાવતું હોય તે ગુજરાતી થાળી, પંજાબી થાળી પણ લઈ શકે છે। અને આ તમે જો વિશાળ જગ્યામાં બેસવાની વ્યવસ્થા પણ છે, બેસીને તમે જમી શકો છો। બધી જ વાનગીઓ મળી જાય છે, ફાસ્ટ ફૂડ પણ મળી જાય છે, ખાવાનું અનેક વસ્તુઓ મળી જાય છે। આ જો બધું લિસ્ટ છે, ચા, કોફી, પંજાબી થાળી, ગુજરાતી થાળી, ખીચડી કઢી, ફાસ્ટ ફૂડ, જ્યુસ, ચાઇનીઝ બધું જ અહીં મળી જશે। તો તમે વિડીયો પોઝ કરીને જોઈ શકો છો ભાવ શું છે। ગુજરાતી થાળીના 60 રૂપિયા છે, પંજાબી થાળીના 120 રૂપિયા છે, કઢી ખીચડીના 20 રૂપિયા છે। અને તમને સાથોસાથ જણાવી દઉં કે ઘૂમવા માટે સમય લગભગ 4 કલાક જેવો લાગે છે। દોસ્તો, તમે પરિવાર સાથે કે મિત્રો સાથે અહીંયા ઘૂમવા આવ્યા હોય તો અહીંયા તમને રહેવાની સુવિધા પણ મળી જશે। યાત્રિક ભુવન કાર્યાલય, ત્યાં તમે કોન્ટેક કરી શકો, અહીંયા રહેવાનું મળી જશે અને કોમન હોલ પણ મળી જશે, રૂમ પણ મળી જશે। જેવી તમારી સગવડ સુવિધા પ્રમાણે બધી જ વસ્તુ મળી જશે। તો હું હવે તમને દિવસે કેવું દેખાય છે એ બધું બતાવું છું તમને, તો તમે જુઓ। અને પછી આપણે જઈશું કુબેર ભંડારી મંદિર અને ત્યાં આપણે બોટિંગ કરશું। નીલકંઠધામથી નીકળું છું કુબેર ભંડારી મંદિર તરફ। તો કુબેર ભંડારી મંદિર તરફ જઈને સીધું જ આપણે બોટિંગ કરશું। તો બસ હું બોટમાં બેઠી ગયો છું અને જુઓ તમે એ બોટમાં અમે બધા બેસી ગયા છીએ। બોટ આપણી ચાલતી થઈ રહી છે। તો જુઓ આ ભાઈ પાણીમાં બોટને ધકેલે છે અને હવે આપણી બોટ સ્ટાર્ટ થઈ રહી છે। તો હું તમને આગળનું વ્યૂ દેખાડીશ અને સાઈડ વ્યૂ દેખાડીશ। બોટિંગ ઘણી બધી ચાલે છે, બધું જ તમને દેખાડીશ, તો તમે વિડીયો જોજો। તો જુઓ આ છે નર્મદા નદી અને આ છે સામેનો વ્યૂ જે તમને દેખાઈ રહ્યો છે। આ પાણી જુઓ એકદમ લીલું છે, બધું જ નર્મદા નદીનું પાણી જુઓ। અને આ હું તમને દેખાડું છું નર્મદા નદીનો સામેનો વ્યૂ। અહીંયા જુઓ તમે નકરી બોટ પડી છે। આ નર્મદા નદીનો કિનારો, સામેનો કિનારો છે અને અહીંયા છે નકરી બોટો, જુઓ તમે બોટ કેટલી બધી પડી છે। તો અમે તો ખાલી રાઉન્ડ માટે પર્સનલ બોટ બુક કરી હતી, પણ તમે કુબેર ભંડારીથી નીલકંઠધામ જવું હોય તો આ જુઓ તમે લોકો બેઠા છે બોટમાં અને ઉતરીને જઈ રહ્યા છે નીલકંઠધામ પોઈચા।
તો અહીં કુબેર ભંડારીથી ઉતરીને નીલકંઠધામ પહોંચ્યા પણ જઈ શકો છો। અહીંથી તમે ઉતરીને જો અહીંયા પિકઅપ પડ્યા છે, વાહન પડ્યા છે, એમાં તમે જઈ શકો છો। નીલકંઠધામ પહોંચ્યા તો તમે કુબેર ભંડારી આવી શકો છો નીલકંઠધામ પહોંચ્યાથી, અને બોટિંગમાંથી પણ પસાર થઈને જઈ શકો છો। મેં તમને નીલકંઠધામ પહોંચ્યામાં પણ દેખાડ્યું હતું, ત્યાંથી તમને વ્યૂ દેખાડ્યો હતો। તો તમારે બાય રોડ ન આવવું હોય તો તમે નદીમાં પસાર થઈને આ હુડકામાં બેસીને પણ આવી શકો છો કુબેર ભંડારી મંદિર, અને કુબેર ભંડારી મંદિરથી જઈ શકો છો નીલકંઠધામ પહોંચ્યા। તો હવે આપણે પાછા જઈશું કિનારે અને જઈશું કુબેર ભંડારી મંદિરના દર્શન કરશું। તો બસ આજના વિડીયોમાં એટલું જ। તમને મજા આવી હોય તો લાઇક એન્ડ શેર કરો, અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લ્યો। આવા જ ટ્રાવેલ વ્લોગ જોવા માટે અને ફૂડ વ્લોગ જોવા માટે હું ફૂડના પણ વિડીયો બનાવીશ। અને આ તમારે નીલકંઠધામ પહોંચ્યા વિશે કોઈ પણ જાણવું હોય તો કમેન્ટ કરજો, એમાં તમને રિપ્લાય જરૂર મળશે। અને આ છે નીલકંઠધામ પહોંચ્યાનું પાર્કિંગ। તો બસ આજના વિડીયોમાં એટલું જ। તે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને અમને સપોર્ટ કરજો। ખૂબ ખૂબ આભાર અમારો વિડીયો જોવા બદલ।